ઉનાળામાં સાંજે જમવામાં શું બનાવવું ને એ દરેક ઘરનો પ્રશ્ન હોય છે. તો ઉનાળા માટે ખાસ સાંજે પેટ પણ ભરાય અને પચવામાં પણ હળવું રહે ને તેવી સાંજની થાળી બનાવશું. પણ આ વિડીયો જોતા પહેલાં તમે જો આ વિડીયો યુટ્યુબ પર જોઈ રહ્યા હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો. અને જો ફેસબુક પર જોઈતા હો ને તો કિચન સિરીઝ પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી દરરોજ મુકાતી રેસીપીના વિડીયોનો નોટિફિકેશન તમને તુરંત જ મળે. ઉનાળુ શાકમાં પાણીથી ભરપૂર તુરિયા સાંજે ખાવામાં ખૂબ સારા કહેવાય છે. અહીં આજે મેં લગભગ 300 ગ્રામ વજનમાં 2 તુરિયા લીધા છે. તો પ્રથમ તુરિયાની બંને સાઈડ કાઢી તેની છાલ કાઢી લઈશું. બંને તુરિયાની છાલ ઉખાડી લીધી છે. તો હવે તુરિયામાંથી અલગ શાક બનાવશું અને છાલ ફેંકી ના દેતા તેમાંથી આપણે સ્વાદિષ્ટ સંભારો બનાવવાના છીએ. પ્રથમ છાલ કાપેલા તુરિયાની એક સ્લાઇસને ટેસ્ટ કરશું, કારણ કે ઘણીવાર તુરિયા કડવા હોય છે. અહીં તુરિયા સ્વાદમાં મીઠા છે, તો આ તુરિયાને આ રીતે ગોળ ગોળ સ્લાઇસમાં કટ કરી લઈશું. અહીં હવે બધા તુરિયાની ગોળ સ્લાઇસમાં કટ થઈ ગયા છે. તો સાથે સાથે તુરિયાની છાલને પણ આ રીતે હાથમાં લઈ લાંબી સ્લાઇસમાંથી નાના નાના ટુકડા કરી લઈશું, જેથી સંભારો બનાવવો અને ખાવો બંને સરળ રહે. સાથે હવે એક લીલા મરચાંના ટુકડા કરીને આ સમારેલી છાલમાં ઉમેરી દઈશું. હવે સમારેલી તુરિયાની છાલ અને મરચાંના ટુકડાને સાઈડમાં રાખશું અને પહેલાં શાક વઘારી લઈએ. તેના માટે ગેસની લો ફ્લેમ પર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો તેમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું, અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું. રાઈ જીરું ફૂટવા લાગે ને એટલે તેમાં હિંગ ઉમેરી દેવાની છે. સાથે 4 થી 5 લસણની કળીઓ ઉમેરી દઈશું. હવે લસણને વઘારમાં મિક્સ કરતા જઈ અને સાતળશું. અહીં તુરંત જ લસણ ગોલ્ડન બ્રાઉન સતળાઈ ગયું છે, તો આ સમયે ગોળ સ્લાઇસ કરેલા તુરિયાને વઘારમાં ઉમેરી દેવાના છે. હવે સાથે તેમાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું અને અડધી ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દેવાનું છે. ત્યાર પછી બધું એકદમ સરસ મિક્સ કરી દઈશું, જેથી હળદર મીઠું છે ને તે તુરિયાની સ્લાઇસમાં મિક્સ થઈ જાય. ઉનાળામાં ખૂબ જ મળતા તુરિયા છે ને તે પાણીથી ભરપૂર હોય છે, માટે હળદર મીઠું તુરિયામાં મિક્સ થઈ જાય ને એટલે માત્ર 1/8 કપ જેટલું જ પાણી ઉમેરશું. તુરંત જ કઢાઈનું ઢાંકણ ઢાંકી અને ગેસની લો ફ્લેમ પર ચડવા માટે રાખીશું. શાક ચડે છે ને એ દરમિયાન મેં અહીં અડધો કપ મગની દાળ અને ચોખાનું મિશ્રણ એટલે કે ખીચડીનું મિશ્રણ લીધું છે. બાઉલમાં મગદાળ અને ચોખાનું મિશ્રણ ઉમેરી દઈશું અને હવે પાણી ઉમેરી ઘસી અને સાફ કરશું. અહીં મેં દાળ ચોખા સાફ કરી પાણી કાઢી લીધું છે. ગેસની લો ફ્લેમ પર ગરમ થતા કુકરમાં 1/2 ટેબલ સ્પૂન ચોખ્ખું ઘી ઉમેરશું. અહીં આપણે ઘી ગરમ થાય ને એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. સાથે 5 થી 6 લસણના ટુકડા કરી અને ઉમેરી દઈશું. હવે લસણને ઘીમાં ગોલ્ડન બ્રાઉન થાય ને તેવું સાતળશું. ઘી સાથે લસણ સાતળવાની એકદમ સરસ સુગંધ આવે છે. લસણ ગોલ્ડન બ્રાઉન સતરાઈ જાય ને એટલે તેમાં એક મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળીના ટુકડા ઉમેરી દઈશું. આજે આપણે જે ખીચડી બનાવીએ છીએ ને તે સાદી ખીચડી, મસાલા ખીચડી કે વેજીટેબલ ખીચડીથી બિલકુલ અલગ હોવા છતાં મસાલા સાથે ખૂબ જ સ્વાદિષ્ટ અને રીચ બને છે. ડુંગળી સહેજ એવી સતરાઈ ગયા પછી તેમાં પાણીથી સાફ કરેલા દાળ ચોખા છે ને તે ઉમેરી દેવાના છે. હવે સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. 1/4 ટીસ્પૂન હળદર પાવડર પણ ઉમેરી દેવાનો છે. બસ માત્ર 2 જ મસાલા ઉમેર્યા પછી તેને વઘારેલા દાળ ચોખામાં મિક્સ કરી દઈશું. બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે અડધો કપ દાળ ચોખામાં 1/2 કપ પાણી ઉમેરી દઈશું. હવે કુકરનું ઢાંકણ ઢાંકી અને સીટી લગાવી લેવાની છે અને ગેસની મીડિયમ ફ્લેમ પર 4 સીટી કરી લેવાની છે. કુકર થાય છે ને એ દરમિયાન ગેસની લો ફ્લેમ પર એક પેનમાં આપણે 1 ટેબલ સ્પૂન તેલ ઉમેરી દઈશું. ગરમ થતા તેલમાં 1/4 ટીસ્પૂન રાઈ ઉમેરશું. સાથે 1/4 ટીસ્પૂન જીરું ઉમેરવાનું છે. થોડી એવી હિંગ ઉમેરશું. હવે તુરંત જ તુરિયાની છાલ અને લીલા મરચાંના ટુકડા છે ને તે વઘારમાં ઉમેરી દેવાના છે. સાથે સાથે તેમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું અને 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી દઈશું. બધું હલાવી અને મિક્સ કરશું. એક વખત વ્યવસ્થિત મિક્સ થઈ જાય ને એટલે હવે ઢાંકણ ઢાંકી 2 મિનિટ માટે આ તુરિયાની છાલને ચડવા માટે રાખી દેવાની છે. અહીં 2 મિનિટ થઈ ગઈ છે તો ઢાંકણ ખોલશું. અહીં જુઓ, મિક્સ કરતા તુરિયાની છાલ છે ને તે ચડી ગઈ છે. હવે તેમાં 1 ટીસ્પૂન ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઉમેર્યા પછી સંભારામાં મિક્સ કરી દેવાની છે, જેથી ખાંડ ઓગળી જાય. પણ યાદ રાખી અને છાલ ચડી જાય ને પછી જ ખાંડ ઉમેરવાની. ખાંડ ઓગળી ગઈ છે તો હવે 1 ટીસ્પૂન બેસન ઉપરથી સ્પ્રેડ કરી દઈશું. બેસનને પણ ચડેલી તુરિયાની છાલમાં મિક્સ કરી દેવાનું છે. ઉપરથી 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. હવે તેને પણ હલાવી અને સંભારામાં મિક્સ કરી દઈશું.
એકદમ સ્વાદિષ્ટ તુરિયાની છાલનો સંભારો બની અને તૈયાર થઈ ગયો છે. તો આ સ્વાદિષ્ટ સંભારાને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને બાઉલમાં કાઢી લેવાનો છે. સંભારો બનાવ્યો ને ત્યારે બીજી તરફ ચડતા શાકનું ઢાંકણ ખોલશું. જુઓ, શાક એકદમ સરસ ચડી ગયું છે અને તુરિયાની સ્લાઇસ પ્રેસ કરતાં તે એકદમ સરસ ચડી ગઈ છે. તો આ સમયે 1 ટમેટાની પ્યુરી શાકમાં ઉમેરી દઈશું. તેની સાથે મસાલામાં 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું, સાથે 3/4 ટીસ્પૂન ખાંડ પણ ઉમેરી દેવાનું છે અને બધું એકદમ હળવા હાથે મિક્સ કરવાનું છે, જેથી તુરિયા છે ને એ ચડી ગયા છે તો વધારે તૂટી ના જાય. મસાલો વ્યવસ્થિત મિક્સ થઈ જાય ને એટલે માત્ર અડધી મિનિટ માટે ઢાંકણ ઢાંકી દેવાનું છે. અડધી મિનિટ પછી ઢાંકણ ખોલશું. અહીં જુઓ, ટમેટાની ગ્રેવી ચડી ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો અહીં મેં અળવીના પાનમાં બેસન લગાવી પાતળા વાળી અને રોલ બાફી લીધા હતા. તો અહીં મેં આ રોલના ટુકડા કરી અને લીધા છે. તો પાત્રાના પાનના આ નાના ટુકડા છે ને એ હવે આ શાકમાં ધીરે ધીરે કરી અને ઉમેરી દઈશું. ચડતા તુરિયામાં બસ પાત્રા ઉમેરાઈ જાય ને એટલે એકદમ હળવે હાથે તુરિયાના શાકને પાત્રામાં મિક્સ કરશું. સાંજે જમવા માટે તુરિયા પાત્રાનું શાક એકદમ જૂનું અને જાણીતું છે અને સ્વાદિષ્ટ પણ ખરું. તમે જ્યારે પાત્રા બનાવ્યા હોય ને તો એક રોલ વધારે બનાવી અને રાખી દો ને તો બીજા સમયે આ રીતે એકદમ સ્વાદિષ્ટ તુરિયા પાત્રાનું શાક બનાવી શકાય છે. હવે માત્ર 1/8 કપ જેટલું જ પાણી શાકમાં ઉમેરી દઈશું, જેથી શાક છે ને તે થોડું રસરસતું બને. કઢાઈને ઢાંકણ ઢાંકી અને માત્ર અડધી મિનિટ ગેસની લો ફ્લેમ પર ચડવા રાખીશું. હવે ફરીથી ઢાંકણ ખોલશું. જુઓ, અહીં એકદમ લચકા જેવું રસરસતું તુરિયા પાત્રાનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી થોડી એવી કોથમીર પણ સ્પ્રેડ કરી દઈશું. હવે શાક સાથે આપણે ખૂબ જ નાની અને ક્રિસ્પી ભાખરી પણ બનાવી લઈએ, જેથી જમવામાં ખીચડી શાક સાથે પેટ પણ ભરાય. જેના માટે એક પોળા વાસણમાં 1 કપ ઘઉંનો લોટ ઉમેરશું. હવે તેમાં અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું, સાથે અડધી ટીસ્પૂન સફેદ તલ ઉમેરવાના છે, સાથે 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. 1 ટેબલસ્પૂન તેલ ઉમેરશું. જોઈતું પૂરતું પાણી ઉમેરી અને એકદમ કઠણ લોટ બાંધી લેવાનો છે. તુરિયા પાત્રાના શાક, ડુંગળી લસણમાં ઘીમાં વઘારેલી ખીચડી સાથે તલ જીરુંવાળી આ ભાખરી છે ને તે એકદમ મસ્ત લાગે છે. અહીં જુઓ, લોટ બંધાઈ ગયો છે અને એકદમ કઠણ પણ બાંધ્યો છે. તો લોટને થોડો એવો વધારે મસળી લઈશું. મસળાઈ ગયેલા લોટમાંથી આ રીતે એકદમ નાના નાના લુવા પાડી લેવાના છે, કારણ કે આપણે ભાખરી નાની કરવી છે. હવે લુવા બની ગયા છે તો એક લુવો પાટલી પર લઈ સહેજ એવી કિનારી વાળી લઈશું. હવે આપણે એકદમ નાની પતલી ભાખરી વણી લેવાની છે. ભાખરી વણાઈ ગઈ છે તો હવે તેને વેલણ વડે ડિઝાઇન પણ પાડી દઈશું. ત્યાર પછી ગેસની લો ફ્લેમ પર ગરમ થતા તવા ઉપર ભાખરી શેકાવા માટે ઉમેરી દઈશું. સાથે સાથે બીજી ભાખરી પણ વણી લઈશું અને વણાઈ જાય એટલે તેને પણ પહેલી ભાખરી સાથે શેકવા માટે ઉમેરી દેવાની છે. આ જ રીતે ત્રીજી ભાખરી પણ વણી લેવાની છે અને તવામાં શેકવા રાખી દઈશું. એકી સાથે 3 ભાખરી શેકાઈ જશે. એક સાઈડ ભાખરી થોડી એવી શેકાવા લાગે ને એટલે અડધી મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો હવે ભાખરીની સાઈડ ચેન્જ કરી દઈશું. બધી ભાખરીની સાઈડ ચેન્જ થઈ જાય ને એટલે હવે ઉપરથી ઘી ઉમેરી દઈશું. પસંદગી પ્રમાણે અહીં વધારે કે ઓછું ઘી ઉમેરવાનું છે. ત્યાર પછી આ રીતે પ્રેસ કરતા જઈ અને એકદમ ધીરા ગેસે ભાખરી શેકી લેવાની છે, જેથી ભાખરી છે ને તે અંદર સુધી ચડી જાય અને ઉપરથી ગોલ્ડન બ્રાઉન કલર સાથે એકદમ ક્રિસ્પી કડક થાય, જેથી એકદમ સોફ્ટ તુરિયા પાત્રાના શાક સાથે આ ક્રિસ્પી ભાખરી ખાવાની બહુ જ મજા આવે. લગભગ 3 મિનિટ સુધી આ રીતે સતત પ્રેસ કરીને શેકતા ભાખરી ગોલ્ડન બ્રાઉન કલર સાથે એકદમ સરસ શેકાઈ ગઈ છે. તો હવે બધી ભાખરીને ડીશમાં કાઢી લઈશું. ભાખરી પણ બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે છેલ્લે કુકરનું ઢાંકણ ખોલી અને ખીચડી પણ જોઈ લઈએ. ઘી, લસણ અને ડુંગળીમાં વઘારેલી ગરમા ગરમ ખીચડી બની અને તૈયાર છે. તો હવે થાળી પીરસી લઈએ. થાળીમાં પ્રથમ સ્વાદિષ્ટ લચકા જેવું તુરિયા પાત્રાનું શાક પીરસશું, સાથે તુરિયાની છાલનો સંભારો પણ પીરસી લઈએ. તેની સાથે લસણ, ઘી, ડુંગળીમાં વઘારેલી સ્વાદિષ્ટ અને પૌષ્ટિક ખીચડી પીરસશું. છેલ્લે એકદમ ક્રિસ્પી જીરા તલવાળી નાની નાની ભાખરી પણ પીરસી લઈએ. ઉનાળામાં તાજા કેળા અને ગરમરના અથાણા સાથે સાંજે આવી થાળી મળી જાય ને તો સ્વાદ સાથે પેટ પણ ભરાઈ જાય અને સાંજે પચી પણ જાય. તો ફ્રેન્ડ્સ, ઉનાળામાં સાંજે બનાવી શકાય ને તેવી આ થાળીની બધી રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી જણાવજો. સાથે જ રેસીપી ગમી હોય ને તો શેર કરજો. ફરી મળશું આવતીકાલે ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.